एक तरफ सारो वरसाद पड़ता वावणी शुरू थई गई छे त्यारे अरवली जिल्लामां खेडूतो शियाळु पाक वेचवा मथामण करी रह्या छे। टेकाના ભાવે ઘઉંની ગોકળ ગતિએ થતી ખરીદીથી ખેડૂતો પરેશાન છે। વાવણી શરૂ થઈ ગઈ પણ નવા વાવેતર માટે રૂપિયા ક્યાંથી લાવવા? અરવલ્લી જિલ્લાના ખેડૂતો સાથે કંઈક આવો જ ઘાટ સર્જાયો છે। ચોમાસું શરૂ થઈ ગયું છે તેમ છતાં ખેડૂતોનો શિયાળુ પાક નથી વેચાઈ રહ્યો। મેઘરજ તાલુકામાં ઘઉંની ટેકાના ભાવે ચાલી રહેલી ધીમી ખરીદીને લઈ ખેડૂતો પરેશાન છે। પહેલા મહિનાઓ સુધી ઘઉં વેચવાનો વારો ન આવ્યો અને હવે જ્યારે ખરીદી શરૂ થઈ તો કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી છે। રાજ્યભરમાં ખેડૂતોએ વાવણીનો પ્રારંભ કરી દીધો છે ત્યારે અરવલ્લીમાં પાકનું વેચાણ ન થતા ખેડૂતો મૂંઝાયા છે। નવા વાવેતરના ખર્ચ માટે ખેડૂતો છૂટક બજારમાં સસ્તા ભાવે ઘઉં વેચવા મજબૂર બન્યા છે। અમે 3 દિવસથી અહીંયા ઊભા છીએ, બીજા 3 દિવસથી બીજા કાલના અહીં લોકો અત્યારે 35 ટ્રેક્ટર અહીંયા હાજરમાં, પછી ધીમી ગતિએ તોલવાનું ચાલુ કરેલું હોય અને અહીંયા ચોમાસું આવી ગયું હોય કે વાવેતર કરવાનું ચાલુ હોય પણ લોકો પરેશાનીથી મૂંઝવણમાં હોય। અત્યારે અમે 3 દિવસ સુધી અહીંયા ભાડાનું ટ્રેક્ટર લઈને આવીએ છીએ અને અમારું રોજનું 1000 રૂપિયા ભાડું પડે છે, એટલે 3-3 હજાર રૂપિયા તો એ જ થઈ જાય છે। અને ચોમાસાનો માહોલ છે એટલે અત્યારે અમારે ખેતી કરવી કે પછી ઘઉંની નિકાસ કરવી અને મજૂર બિલકુલ ઓછા છે। મેઘરજ કેન્દ્રમાં ટેકાના ભાવે ઘઉં વેચવા તાલુકાના 781 ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવી છે। ગત 16 માર્ચથી આ કેન્દ્ર ઉપર ખરીદી ચાલુ કરાઈ હતી પણ લોકડાઉનના કારણે ખરીદી બંધ કરી દેવાઈ હતી। પુનઃ ખરીદીનું કામ 27 એપ્રિલથી ચાલુ કરાતા 45 દિવસમાં માત્ર 130 ખેડૂતોના જ ઘઉં ખરીદવામાં આવ્યા છે, જેથી ખેડૂતો મણે 20-30 રૂપિયાની ખોટ ખાઈને છૂટક બજારમાં ઘઉંનું વેચાણ કરી રહ્યા છે। જો કે ખરીદ કેન્દ્રના મેનેજરનું કહેવું છે કે મેસેજની સંખ્યા વધારી રોજ 30 જેટલા ખેડૂતોને બોલાવાય છે। એ 2-3 દિવસ એવું હતું કે આપણે વરસાદ આવી ગયો ને એટલે લાઈટ જતું રહેતું એટલે 2 દિવસ એવી તકલીફ પડી હતી, બાકી તો કાલે જે હતા ને એમાંથી 4 જણ રહી ગયા હતા। હું હા એ આવી ગયા સાહેબ, આજે પિન્ટુથી 15 મજૂરો મેં મંગાવી દીધા છે અને અહીંયાય 15 છે, હવે પછી છે ને સર 20-35 ટ્રેક્ટર હશે, 40 હશે તો તોડાઈ જશે। મેઘરજ તાલુકાના કેટલાક ખેડૂતો ટેકાના ભાવે ઘઉં વેચવા 3 મહિનાથી પોતાનો વારો આવે તેની રાહ જોઈ રહ્યા છે। નવા પાકના વાવેતર ખર્ચ માટે ખેડૂતોના ઘઉંની ખરીદી ઝડપી બને તે જરૂરી છે। હાર્દિક પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, અરવલ્લી। તો દેશમાં આત્મનિર્ભર ભારતની મુહિમ ચાલી રહી છે ત્યારે ડાંગ જિલ્લાની મહિલાઓ તેના દર્શન કરાવી રહી છે। ડાંગ જિલ્લામાં સારો વરસાદ પડતા મહિલાઓ ખેતરોમાં જમીન ખેડી રહી છે। ડાંગ જિલ્લામાં સારો વરસાદ પડતા વાવણી શરૂ થઈ ગઈ છે। આદિવાસી ખેડૂતો ચોમાસામાં ઘાસ ઉગી ન નીકળે તે માટે હજુ પણ પ્રાચીન આદર પદ્ધતિ અપનાવી ખેતી કરી રહ્યા છે। નાની જમીનો ધરાવતા આદિવાસી ખેડૂતો વાવણી માટેના સાધનોના અભાવે પોતે જ ખેતરમાં હળ ચલાવી વાવણી માટે જમીન ખેડી રહ્યા છે। જો કે આ દરમિયાન મહિલાઓ પણ ખેડાણના કાર્યમાં જોડાય છે। મહિલાઓ ઘરના કામકાજની સાથે સાથે ખેતરમાં હળ પણ ચલાવે છે। ડાંગ જિલ્લામાં મહિલાઓની આત્મનિર્ભરતાના દર્શન થાય છે। મારું નામ યશવંતીબેન છે, અમે ચનખલ ગામના રહેવાસી છે, અમે અમારી નાનલી જમીન છે તો અમે જાતે હળ ચલાવીને ખેતી કરે છે, અમે રોપણી માટે હવે આદર બનાવતા છે તો આદર બન્યા બાદ શું છે આદર બન્યા બાદ પછી અમે રોપણી કરતા છે, રોપણી કરવા માટે અમારા સમગ્ર ડાંગ જિલ્લામાં ચાલુ વર્ષે લગભગ 26,750 હેક્ટર જમીનમાં ચોમાસુ ડાંગરની રોપણી કરવામાં આવશે। જિલ્લામાં આમ તો ચોમાસા દરમિયાન સીમાંત ખેડૂતો ચોમાસુ ડાંગર જ કરતા હોય છે અને તેમાં પણ ખાસ કરીને 312 આંબા મોર અને કદા પ્રકારના ડાંગરની રોપણી કરતા હોય છે। ડાંગ એકમાત્ર જિલ્લો છે જ્યાં પુરુષો જ નહીં પરંતુ મહિલાઓ પણ ખેતીમાં એટલી જ કાર્યક્ષમતા દાખવી આત્મનિર્ભર બની રહી છે। કેતન જોશી, ન્યૂઝ 18 ગુજરાતી, ડાંગ।